નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ। આજે આપણે નવા દાખલા જોશું। ગઈકાલે તમે જોયા હશે, બરોબર છે? એવા જ દાખલા છે, આપણે થોડું નવું લાવીએ છીએ। હવે પ્રયત્ન કરો પેજ નંબર 73 ની અંદર પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલ આવૃત્તિ વિતરણ કોષ્ટકનો અભ્યાસ કરો। એટલે અહીંયા આપણને છે ને આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર આપેલો છે અને એના નીચેના પ્રશ્નોના જવાબ આપો। એક કારખાનામાં 550 કામદારોનું દૈનિક વેતન દર્શાવતું આવૃત્તિ વિતરણ કોષ્ટક નીચે મુજબ છે। એટલે કે એક કારખાનું છે, બરોબર? એની અંદર 550 કારીગરો છે, એનું દૈનિક વેતન, દૈનિક એટલે કે દરરોજનું વેતન કેટલું છે એનો દર્શાવતું એક આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરેલું છે, બરોબર? એ કોષ્ટકના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે। તો પહેલા એક કોષ્ટક સમજીએ। તો અહીંયા વર્ગ અંતરાલ દૈનિક આવક રૂપિયામાં, એટલે કે આ છે ને વર્ગ અંતરાલ આપેલો છે કે અહીંયા પેલો વર્ગ અંતરાલ છે 100 થી 125, એટલે કે જે વ્યક્તિનું વેતન રોજનું 100 રૂપિયાથી 125 રૂપિયા હોય એ વ્યક્તિઓની સંખ્યા કેટલી, એવી રીતના આપણને વેતન આપેલું છે કે 100 થી 125 રૂપિયા, 125 થી 150, 150 થી 175, 175 થી 200, 200 થી 225, 225 થી 250, 250 થી 275, 275 થી 300, 300 થી 325, બરોબર? આ વર્ગ અંતરાલ આપેલો છે। તો વર્ગ અંતરાલમાં આ 100 થી 124 લેવાના અને 125 થી 149 લેવાના, કેમ કે આપણે અહીંયા કાલે જ આપણે જોયું કે બંને બાજુ 125 125 છે, તો ઉર્ધ્વ સીમા નહીં જોવાની, અધર સીમા જોવાની હોય છે, બરોબર? હવે 100 થી 124 રૂપિયા વેતન મળતું હોય એવા કેટલા વ્યક્તિ? તો 45 છે। એટલે અહીં આવૃત્તિ થઈ કામદારની સંખ્યા તે 100 થી 124 સુધીનું વેતન મળતું હોય એવા 45 લોકો, 125 થી 149 25, 150 થી 174 55 લોકો, 175 થી 199 125, 200 થી 224 140 લોકો છે, 225 થી 249 55 લોકોને મળે, 250 થી 274 35 લોકોને વેતન મળે છે અને 275 થી 299 50 લોકોને, 300 થી 324 20 લોકોને વેતન મળે છે, બરોબર? તો આ એનું થયું। ટોટલ લોકો કેટલા છે? 550। તો એના પરથી આપણે સવાલના જવાબ આપવાના છે કે અહીં વર્ગ લંબાઈ કેટલી છે। વર્ગ લંબાઈ એટલે આપણે જોયું હતું થિયરીની અંદર અધર સીમા અને ઉર્ધ્વ સીમા, કે વર્ગ અંતરાલમાં આપેલી પહેલી સંખ્યા અધર સીમા કહેવાય, બીજી ઉર્ધ્વ સીમા। તો અધર સીમા અને ઉર્ધ્વ સીમા આપણને ખબર છે, તો વર્ગ લંબાઈ કેવી રીતના મળે? તો ઉર્ધ્વ સીમામાંથી અધર સીમા બાદ કરતા વર્ગ લંબાઈ મળે। તો અહીંયા વર્ગ લંબાઈ બરાબર આ 125 છે ને, 125 માઈનસ 100 બરાબર કેટલા થાય? 25। એટલે કેટલી થઈ વર્ગ લંબાઈ? 25। એટલે કે ઉર્ધ્વ સીમા માઈનસ અધર સીમા, એટલે આપણને શું મળે? વર્ગ લંબાઈ। એટલે કે આ બેનું ઉલટું કરીને એની બાદબાકી કરવાની, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, સિમ્પલ। એ આપણે શું થાય? વર્ગ લંબાઈ, એટલે કે વર્ગ અંતરાલની બાદબાકી, બરોબર? બીજો સવાલ, કયા વર્ગની આવૃત્તિ સૌથી વધુ છે? તો આમાં આવૃત્તિ સૌથી વધારે કઈ છે? 140। તો કયા વર્ગ અંતરાલની છે? 200 થી 225 ની। તો આપણે લખવાનું કે 200 થી 225 વર્ગની આવૃત્તિ સૌથી વધુ છે, બરોબર? સૌથી વધુ છે। પછી કયા વર્ગની આવૃત્તિ સૌથી ઓછી છે? તો સૌથી ઓછી સંખ્યા કઈ છે આવૃત્તિમાં? 20। તો કયા વર્ગની છે? તો 300 થી 325 વર્ગની આવૃત્તિ સૌથી ઓછી છે, બરોબર? થઈ ગયું। હવે ચોથો સવાલ એવો કહે છે કે વર્ગ અંતરાલ 250 થી 275 ની ઉર્ધ્વ સીમા કઈ છે? તો વર્ગ અંતરાલ 250 થી 275 ની આ વર્ગ અંતરાલ છે, તો એની ઉર્ધ્વ સીમા, તો પહેલી સંખ્યા હોય એ અધર સીમા હોય, બીજી સંખ્યા હોય ઉર્ધ્વ સીમા હોય। તો આપણે અહીં ઉર્ધ્વ સીમા જોઈએ છે, તો વર્ગ અંતરાલ 250 થી 275 ની ઉર્ધ્વ સીમા 275 થાય છે। કઈ થાય?
275. પાછળની જે સંખ્યાઓ હોય વર્ગ અંતરાલમાં તે આપણી ઉર્ધ્વસીમા થાય છે. કયા બે વર્ગમાં સમાન આવૃત્તિ છે? તો આમાં સમાન આવૃત્તિ 45 છે, બીજા નથી. 25 છે, નથી. 55 તો છે. 125 છે, નથી. 140 નથી. 35 નથી. 50 છે, નથી. 20 નથી. એટલે 55 જ છે. તો કયા બે વર્ગ અંતરાલ છે? તો 55 150 થી 175 અને બીજું 55 225 થી 250 ના બે વર્ગમાં આ બે વર્ગમાં સમાન આવૃત્તિ છે જે 55 છે. કેટલી છે? જે 55 છે. ખ્યાલ? હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું પ્રયત્ન કરવાનો બીજો દાખલો. અહીંયા આપેલું છે કે એક વર્ગના 20 વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં દર્શાવતી નીચેની માહિતી માટે એવું આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો જેના વર્ગમાં 30 થી 35 35 થી 40 અને એ રીતે આગળ હોય. બરોબર? તો અહીંયા આપણને છે ને 20 વિદ્યાર્થીઓ આપેલા છે. કેટલા? 20 વિદ્યાર્થીઓ આપેલા છે. એ 20 વિદ્યાર્થીઓનું વજન કિલોગ્રામમાં આપેલું છે કે એક વિદ્યાર્થીનો 30 કિલો 35 40 એવી રીતના વજન આપેલું છે. એ વિદ્યાર્થીઓના વજનનો આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનો. અને આપણને અહીંયા એવું કીધું છે કે 20 વિદ્યાર્થીઓને વર્ગમાં 30 થી 35 35 થી 40 એ રીતે વર્ગમાં ગોઠવણી કરવાની છે. હવે તમને એવો ખ્યાલ આવતો હશે કે આપણને ક્યારે ખ્યાલ ખબર પડે કે આ વર્ગની આવૃત્તિ કોષ્ટકમાં આપણે વર્ગ લખવાનો છે? તો એ રકમ જ કહી દીધું હોય છે કે 30 થી 35 ના વર્ગ લ્યો, 35 થી 40 નો વર્ગ લ્યો. બરોબર? ઈઝીલી આપણને ખ્યાલ પડી જાય રકમ જોઈને. બરોબર? તો અહીંયા 20 વિદ્યાર્થીઓનું વજન છે. પહેલાનું 40, બીજાનું 38 33 48 53 46 47 34 36 49 41 45 55 42 43 44 44 38 આટલા 20 વિદ્યાર્થીઓનું વજન છે. તો આ વજનનો આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનો છે. તો આપણને અહીંયા માહિતી આપેલી છે. એક વર્ગ તો છે જ, આવૃત્તિ ચિહ્ન, અને અહીંયા આપણે ખાસ વિદ્યાર્થીઓની સંખ્યા, આવૃત્તિ એટલે વિદ્યાર્થીઓની સંખ્યા. તો અહીંયા છે ને 30 થી 35 વર્ગ લેવાના છે. તો 30 થી 35 અહીંયા લેશો કેટલા? 30 થી 34 કિલો. જેનું વજન 30 થી 34 કિલો વર્ગના સમૂહમાં આવતું હોય તેના આવૃત્તિ ચિહ્ન અહીંયા આવશે. અહીંયા 35 થી 39 કેમ કે અહીંયા બંને બાજુ 35 છે તો આપણે ઉર્ધ્વ સીમાના 35 નહીં ગણવાના, અર્ધ સીમાથી 35 લેવાના. એટલે અહીંયા કેટલા આવશે? 30 થી 34 જ ગણવાના, પણ લખાય 35. આ 35 માં અર્ધ સીમાવાળા 35 ગણવાના, ઉર્ધ્વ સીમાવાળા ગણવાના નહીં. એટલે કે પાછળની સંખ્યાના ગણવાના નહીં, એની આગળની સંખ્યા લેવાની. 30 થી 34, 35 થી 39, 40 થી 44, 45 થી 50 એટલે 49. કેમ કે બે વખત 45 ગણાય નહીં તો આપણે આવૃત્તિ કોષ્ટક ખોટો આવે. એટલે આ પાછળના નહીં ગણવાના, 35 અહીંયા બીજી વારના ગણવાના રહેશે. બરોબર? તો શરૂઆત કરીએ આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનું. પહેલા 40, તો 40 કેમ આવશે? આમાં 38, તો 38 કેમ આવશે? બીજામાં 33 પહેલા, 48 60 53 31 46 34 36 49 41 55 49 65 42 44 47 38 39. બરોબર? આટલા વિદ્યાર્થીઓ છે. તો 30 થી 34 વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ? તો અહીં 3 લીટી છે તો 3 વિદ્યાર્થી. 35 થી 39 ને વજન ધરાવતા વિદ્યાર્થી કેટલા? તો 4. 40 થી 44 વજન ધરાવતા 4 વિદ્યાર્થી. 45 થી 49 તો 5. અને 50 થી 70 લગીના બધા જ વર્ગની અંદર એક એક વિદ્યાર્થીઓ છે. ટોટલ કેટલા થાય? તો 3 ને 4 7, 7 ને 4 11, 11 ને 5 16, 17, 18, 19 ને 20.
ટોટલ કેટલા વિદ્યાર્થી થયા 20 વિદ્યાર્થીઓ થાય છે ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો હવે જોશું આપણે પ્રયત્ન કરો પેજ નંબર 75 થી 76 એટલે કે આ આલેખ છે તે 75 અને 76 ના બંને પર છે જો તમારા વિદ્યાર્થી મિત્રો આલેખની આકૃતિ તમારા ચોપડીમાંથી દોરશો તો વધારે સારું બરોબર ચોપડીમાંથી ક્લિયર હશે હવે આપણે આ જોઈએ કે પ્રશ્ન એક નીચેના સ્તંભ લેખનું અવલોકન કરો અને પ્રશ્નોના જવાબ આપો એટલે આપણે આલેખનો અભ્યાસ કરવાનો છે અને એના પ્રશ્નોના જવાબ આપવાના તો આલેખ છે ને ધોરણ 7 ની છોકરીઓની સંખ્યા અને y x અક્ષ ઉપર છે એમની ઊંચાઈ એટલે કે આ આલેખ છે છોકરીઓની ધોરણ 7 ની છોકરીઓની ઊંચાઈની માહિતી આપતો આલેખ છે હવે આ x અક્ષ છે અને આ y અક્ષ છે y અક્ષ ઉપરનું પ્રમાણમાં આપણે 1 સેન્ટીમીટર બરાબર 1 છે બરોબર તો તમે અહીંયા જોઈ શકો x અક્ષ ઉપર આ એક નવું ચિહ્ન છે એનું કારણ શું છે 0 થી 125 ની સંખ્યા દર્શાવતું આ ચિહ્ન છે કેમ કે આપણે આલેખની અંદર 160 સુધીની સંખ્યા દર્શાવી તો શક્ય બને આલેખ પત્રમાં સમાઈ શકે ન સમાય એટલે આ ચિહ્ન શું બતાવે છે 0 થી 125 ની સંખ્યા આગળ મુકાયેલી છે હવે તમે જોઈ શકો 125 થી 130 આ વર્ગ અંતરાલ આપેલો છે 125 થી 130 ની વચ્ચેની સંખ્યા 130 થી 135 વચ્ચેની 135 થી 140 140 થી 145 145 થી 150 150 થી 155 155 થી 160 આ રીતના વર્ગ અંતરાલ આપેલો છે બરોબર આનો આલેખ દોરવાનો આવશે હું તમને શીખવાડીશ બરોબર અત્યારે આના પરથી આપણે સવાલના જવાબ આપવાના છે 125 થી 130 ની વચ્ચે આવતા વિદ્યાર્થી કેટલા છે તો 1 130 થી 135 ની વચ્ચે 2 135 થી 140 ની વચ્ચે 3 140 થી 145 સેન્ટીમીટર ઊંચાઈની વચ્ચે આવતા વિદ્યાર્થી કેટલા તો 7 145 થી 150 ની વચ્ચે આવતા તો 4 150 થી 155 ની વચ્ચે 2 અને 155 થી 160 ની વચ્ચે 1 વિદ્યાર્થી આલેખ જોઈન્ટ કેમ છે કેમ કે વર્ગ અંતરાલ છે એટલે બરોબર હવે સવાલના જવાબ આપીએ પહેલો સવાલ ત્યાં છે સ્તંભ આલેખમાં શું માહિતી આપવામાં આવી છે તો આલેખ શેનો છે તો આલેખ ધોરણ 7 ની છોકરીઓની ઊંચાઈની માહિતી દર્શાવતો આલેખ છે તો આપણે એ લખવાનું કે ધોરણ 7 ની છોકરીઓની ઊંચાઈની માહિતી આપતો સ્તંભ લેખ છે બરોબર ધોરણ 7 ની છોકરીઓની ઊંચાઈની માહિતી આપતો આલેખ છે બરોબર બીજો સવાલ કયા વર્ગમાં છોકરીઓની સંખ્યા મહત્તમ છે તો સૌથી વધારે 7 છે તો કયો વર્ગ છે 140 થી 145 તો 140 થી 145 ના વર્ગમાં છોકરીઓની સંખ્યા મહત્તમ છે સૌથી વધુ તમે જોઈ શકો 140 થી 145 ની ઊંચાઈ વચ્ચે જ વિદ્યાર્થીઓ છોકરીઓ કેટલી છે વધારે કેટલી 7 બરોબર એટલે મહત્તમ છે કેટલી છોકરીઓની ઊંચાઈ 145 સેમી કે તેથી વધારે છે હવે 145 સેમી અહીંયા છે બરોબર એનથી કેટલી છોકરીઓની ઊંચાઈ 145 સેમી કે તેથી વધુ છે એટલે 145 તો લેશું એટલે 145 પછીથી આ બધી જ લેવાની 145 થી 160 સુધી તો આપણે શું કરવાનું 4 + 2 + 1 બરાબર 4 ને 2 6 ને 7 તો 7 છોકરીઓ કેમ કે આ બધી છોકરીઓ આવે ને કેમ કે 145 પછી આ 4 છોકરી આવી જાય આ 2 ને 1 બધી છોકરીઓ આવી જાય કેમ કે એથી વધારે છે ને એટલે 4 + 2 + 1 એટલે ટોટલ કેટલી 7 તો 7 છોકરીઓની ઊંચાઈ 145 સેમી કે તેથી વધારે છે ખ્યાલ આવ્યો કેમ કે આપણે 145 થી વધારે ઊંચાઈ ધરાવતી છોકરીઓની સંખ્યા છે તો 4 આવે 2 આવે ને 1 આવે કેમ કે 145 થી વધુ 160 સુધીની સેમી ઊંચાઈ ધરાવતી છોકરીઓ છે બરોબર ચોથો સવાલ જો આપણે છોકરીઓને નીચે મુજબ 3 વિભાગમાં વહેંચણી કરીએ તો દરેક વિભાગની સંખ્યા શું થાય તો વિભાગ A એ છે કે 150 સેમી કે તેથી વધુ ધરાવતી ઊંચાઈ ધરાવતી છોકરીઓ કેટલી 150 સેમી થી વધુ પછી બીજો જૂથ કે 140 અને 150 સેમી ની વચ્ચે આવતી છોકરીઓ અને ત્રીજો જૂથ એવું કે 150 સેમી થી ઓછી તો આપણે બધી ત્રણ જૂથની સંખ્યા શોધી લઈએ તો 150 સેમી કે તેથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીઓ
છોકરીઓ, બરોબર. તો 150 સેમી કે તેથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીઓ, તો 150 સેમી થી વધુ તો 2 ને +3 2 + 1 150 સેમી કે તેથી વધુ 150 થી 2 ને 1 તો ટોટલ કેટલી થાય 3, બરોબર. પછી બીજું જૂથ 140 સેમી અને 150 સેમી ની વચ્ચે 140 અને 150 એટલે આ બે આવશે, માટે વચ્ચે આવતી છોકરીઓ, બરોબર. તો કેટલી આવશે તો 7 + 4 = 11. આ 7 અને 4 140 થી 150, બરોબર. ત્રીજું જૂથ 150 સેમી થી ઓછી, તો 150 સેમી થી ઓછી તો આ બધી જ આવશે, બરોબર. ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીઓ, બરોબર. માટે 150 થી ઓછી તો 4 + 7 + 3 + 2 + 1 આ બધા જ તો 7 ને 3 10 10 ને 4 14 14 ને 16 ને 17 છોકરીઓ છે જે 150 સેમી થી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીઓ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો.